કપરાડા તાલુકાના વાવર ગામના પાણીમાં વિકટ સમસ્યા ઉભી થતા ગ્રામજનો પીવાના માટે બલખા માંડી રહ્યા છે. હજુ તો શિયાળાની શરૂઆત થઈ છે ત્યાં જ મહિલાઓની હાલત પાણી માટે કફોડી બની છે. મહિલાઓ સવારથી જ પાણી માટે બોર પર કલાકો સુધી લાઇનોમાં ઉભી રહે છે. તો ભરો નાડે કેવી પરિસ્થિતિ સર્જાશે તે જોવું રહ્યું. ગ્રામજનોની માંગ ઉઠી છે કે તાત્કાલિક ધોરણે સ્થાનિક નેતાઓ તેમજ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ સ્થળ નિરીક્ષણ તેમજ સર્વે કરી વહેલી તકે પીવાના પાણીના સમસ્યાનો ઉકેલ લાવે તેવી માંગ કરી રહ્યા છે. સામાજિક કાર્યકર્તા જયેન્દ્ર ગાવિત કપરાડા. આજે શિયાળોની શરૂઆત પણ નહીં હોવા છતાં પરંતુ હાલની પરિસ્થિતિ જ્યારે વાવર ગામની પરિસ્થિતિની વાત કરીએ તો બહેનો પાણી માટે વલખા મારી રહ્યા છે. કેટલીક બહેનો ત્યાં હજુ પાણી ભરવા માટે 25-30 ઘડાઓ કલાકથી રાહ જોઈ રહ્યા છે પાણી માટે. એવી તો કપરાડા તાલુકાની અંદર અનેક એવા ગામો છે ત્યાં ઉનાળાની શરૂઆત તો બાકી છે, શિયાળાની શરૂઆત હોવા છતાં જ આવી જો પાણી માટે લોકોએ લાઈન લગાવવા પડે અને પાણી માટે વલખા મારવા પડે ત્યારે એ જાણવા જેવું કે સ્થાનિક રાજકીય નેતાઓ તેમજ પાણી પુરવઠાના જે તે હોદ્દાના અધિકારીઓ તાત્કાલિક આવા કપરાડા તાલુકાની જે પાણીની અછત અને બહુ જ કપડી હાલત છે ત્યાં સ્થળ પર વિઝિટ કરીને તપાસ કરીને તાત્કાલિક જે લોકોની પાણીની વ્યવસ્થા કરે એવી કપરાડા તાલુકા વતી માંગ છે.